ફરકીના જે આઉટલેટ ડિઝાઇન કર્યા એ ડિઝાઇનનું ઇન્સ્પિરેશન સોર્સ શું હતો? રેલવે સ્ટેશન એઝ અ મેટાફર લઈ અને અમે એને ડિઝાઇનમાં કન્સેપ્ટમાં લઈ ગયા હતા. રેલવે સ્ટેશન હોય તો એક ટાઈમલેસનેસ ફીલ આવી જોઈએ, તો એ કેવી રીતે અમે એને ટ્રાન્સફોર્મ કરી શકીએ છીએ એ જગ્યાને આઉટલેટને ડિઝાઇન કરવામાં એ અમે મેઇન ફોકસ રાખ્યો. કેમ છો ફ્રેન્ડ્સ, હું કલ્પન ઇન્ફ્રા કોર્નરના આ વિડીયોમાં તમારું સ્વાગત કરું છું. આ એપિસોડની અંદર આપણે અમદાવાદની મોસ્ટ ફેવરેટ લસ્સી બ્રાન્ડ ફરકીના ન્યૂલી ડિઝાઇન રિટેલ આઉટલેટ પર વાત કરવાના છીએ. આ વાત શરૂ કરીએ એ પહેલાં જો તમારે વાડીલાલ આઈસક્રીમના ક્રિએટિવલી ડિઝાઇન રિટેલ આઉટલેટના એપિસોડ્સ જોવાના બાકી હોય તો ઉપર આવેલી લિંક પર ક્લિક કરજો. આ વિડીયો બનાવવા પાછળનો મારો આશય છે રિયલ એસ્ટેટની અલગ અલગ વાતો તમારી સાથે શેર કરવાનો. જો તમે હજી સુધી ઇન્ફ્રા કોર્નરની ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ અવર ચેનલ એન્ડ ક્લિક ધ બેલ આઇકન. ટુડે આઈ એમ સુપર એક્સાઇટેડ ગુજરાતની બીજી એક બ્રાન્ડ પર એપિસોડ કરીને. ફરકીના રિટેલ આઉટલેટને ડિઝાઇન કર્યો છે યંગ એન્ડ ક્રિએટિવ ઇન્ટિરિયર ડિઝાઇનર મિસ્ટર રવિ દવેએ. રવિ, વેલકમ ટુ ઇન્ફ્રા કોર્નર. થેન્ક યુ કલ્પનભાઈ. આપણે વાતો શરૂ કરીએ એ પહેલાં એક નાનકડું ઇન્ટ્રોડક્શન આપો ને. મારું નામ રવિ દવે છે. અમારી જે ઇન્ટિરિયર ડિઝાઇનની ફર્મ છે દેટ વર્ક્સ એઝ અ ટાઇટલ ઓફ સ્ટુડિયો ઇન્વોકના નામથી એ ચાલે છે અને આઈ એમ ધ કો ફાઉન્ડર ઓફ ઇટ અને મારી જોડે એક એસોસિએટ પાર્ટનર છે અનુષી કરીને, એ પણ જોડે છે. રવિ, આ ફરકીને રિટેલ બ્રાન્ડિંગ એટલે કે રિટેલ રીબ્રાન્ડિંગનું કામ તમને કેવી રીતે મળ્યું? આ સવાલનો રિવોર્ડિંગ જવાબ છે. બિકોઝ કોઈ બી ડિઝાઇનર હોય એના કામને રેફરન્સથી કે માર્કેટિંગ કરીને બીજું કામ લાવતો હોય છે, પણ અમારા આ કામને અમારે લાવવા માટે બહુ એફર્ટ્સ નથી કરવા પડ્યા. કારણ કે અમે ઓલરેડી માર્કેટમાં હેવમોરના આઈસક્રીમ પાર્લર, હેવફન પાર્લર્સ અને વાડીલાલ સ્કૂપશોપની ન્યૂ આઈડેન્ટિટી અમે જ જનરેટ કરી હતી અને એ બંને વિઝિબલ થયા અને એના ક્યાંક ને ક્યાંક પોર્ટફોલિયોમાં અને આઉટલેટનું પર્સનલ જે શો ઓફ જે માર્કેટમાં ઓપન થયા પછી લોકોને દેખવા મળ્યું, તો એ જોઈને વન ઓફ ધી ઓનર ઓફ ધ કંપની ફરકીના ઓનર હર્ષભાઈ અને સૌરિનભાઈ અને એમની જોડે એમના એસોસિએટ બીજા બીપ છે જે લોકો કોન્સ્ટન્ટલી માર્કેટ સર્વે કરતા હોય, એટલે કે અમારું એક સ્કૂપશોપનું આઉટલેટ જોઈ લીધું જેમનું રોજે ડેઈલી જતા રસ્તાનો એક કોર્નર હતો જે વાડજ પાસે, એ અમે ડિઝાઇન કર્યો હતો અને એ એમને ઇન અ વે અપીલિંગ લાગ્યો, તો ત્યાંથી ઇન્સ્ટાગ્રામ પર ઇન્કવાયરી આવી અને ત્યાંથી અમને એ પ્રોજેક્ટ ઇન્કવાયર થયો છે. તમારા કામથી જ બીજું કામ તમને મળ્યું? એટલે જ્યારે કોઈ મૂવીમાં જેમ ટ્રેલર રિલીઝ થાય અને ટ્રેલર કોઈ બીજાને ગમી જાય એવી વાત હતી આ. તો આજે ક્લાયન્ટે તમને જ્યારે બોલાયા તો ક્લાયન્ટ રિક્વાયરમેન્ટ શું હતી જે ફરકીની ન્યૂ આઈડેન્ટિટી બનાવી એના માટેની રિક્વાયરમેન્ટ શું હતી? પહેલી વાર તો અમે જ્યારે એમને મળ્યા ત્યારે એમની રિક્વાયરમેન્ટ એમણે ઇન અ વે એવું કીધું હતું કે તમે અમારા એક્ઝિસ્ટિંગ આઉટલેટ જોઈ લો અને તમે જ એમાંથી જે એનાલિસિસ કરી શકો છો એ અમને એ પોઈન્ટ્સ કહો અને અલોંગ વિથ દેટ તમે અમારી થોડી પ્રોબ્લેમેટિક સિચ્યુએશનને જાતે જ આઈડેન્ટિફાય કરીને જણાવો. અમે એ પોઈન્ટ્સ એમની સાથે લઈ ગયા પછી ડિસ્કશન થયું કે હવે તમે આને પર શું કરી શકો છો અને શું થશે. તો ડિસ્કશનનો ટોપિક એ હતો કે એક્ઝિસ્ટિંગ આઉટલેટ્સને તમે સમજો અને એમાંથી તમે જ કંઈક પ્રપોઝ કરો નવી ડિઝાઇન. ઓકે, તો ક્લાયન્ટે પોતાની એસ જ કોઈ બ્રીફ કોઈ રિક્વાયરમેન્ટ્સ તમારી જોડે શેર નથી કરી? ના, ઇનિશિયલી નહીં. કારણ કે એમનું એવું હતું કે દે ડોન્ટ વોન્ટ ટુ રિસ્ટ્રિક્ટ અસ, બિકોઝ એમનું જે બે ફ્રીડમ આપી હશે મેબી અને મેબી હોય શકે ટ્રસ્ટ ફેક્ટર બિકોઝ દે હેવ સીન અવર વર્ક. કારણ કે અમે માર્કેટમાં ઓલરેડી આ ઇન્ડસ્ટ્રીમાં ડેરી નોન ડેરી આઉટ સેગમેન્ટમાં અમે ઓલરેડી કોઈક ફ્રેન્ચાઇઝી ઓર ચેઇનના વર્ક કરેલા છે, તો એમને એવું હશે કે અમારી જોડે ઇનફ બ્રેઇનસ્ટોર્મિંગ ઓર રિસર્ચ બેઝ હશે જેના પર અમે એમને જે નીડ છે એને ફૂલફિલ કરી શકીશું, એટલે ટ્રસ્ટ હશે અને અધરવાઇઝ એવું હશે કે ફ્રેશ આઈડિયાઝ આવે રાધર દેન રિસ્ટ્રિક્ટિંગ અવર સેલ્ફ. એટલે એમને અમને બ્રીફ એ રીતે નથી કરી કે શું કરવું છે, પણ અમે જ્યારે પહેલો કન્સેપ્ટ એમને પ્રપોઝ કર્યો દેન દે હેવ સ્ટાર્ટેડ ગિવન અસ સમ ઇન્ટરેસ્ટિંગ ઇન્સાઇટ્સ ઓફ દેર નીડ. ફરકીના જે આઉટલેટ ડિઝાઇન કર્યા એ ડિઝાઇનનું ઇન્સ્પિરેશન સોર્સ શું હતો? જનરલી કોઈપણ આવા નોન રિટેલ કે રિટેલ આઉટલેટ્સ ડિઝાઇન થતા હોય તો એક અમદાવાદનું એક માઇન્ડસેટ હોય છે, સારું, સસ્તું અને ટકાઉ. હા, આ ત્રણ વર્ડ ક્યાંક ને ક્યાંક એ લોકો કહેતા હોય છે. ટ્રુ. અને અહીંયા અમને રિગરસલી કહેવામાં આવ્યા હતા બિકોઝ એમની જે બ્રાન્ડ છે એનો ટેસ્ટની સાથે એમના યુઝર્સ બી બહુ ફ્રિકવન્ટલી બદલાય છે. જેમ કે એક્ઝામ્પલ એમણે અમને આપ્યું હતું કે રેલવે સ્ટેશન, કે રેગ્યુલરલી કેવી રીતે લોકો આયા કરે અલગ અલગ ઝોનના લોકો અને બેસે ટાઈમ સ્પેન્ડ કરે ઉતાવળમાં હોય
ક્યારેક લોકોને રિસીવ ઓફ કરવા આવ્યા હોય, કોઈકને લઈને આવ્યા હોય, રિપીટ હોય, ફર્સ્ટ ટાઈમ આવતા હોય, તો અલગ અલગ એક્સપિરિયન્સીસ જેમ રેલવે સ્ટેશનમાં જાય છે એમ આઉટલેટમાં પણ એવું જ હોય છે કે લોકો અલગ અલગ ટાઈમે અલગ અલગ માઇન્ડસેટથી અલગ અલગ ડિમાન્ડ સાથે આવતા હોય છે. તો એ રેલવે સ્ટેશન એઝ અ મેટાફર લઈ અને અમે એને ડિઝાઇનમાં કન્સેપ્ટમાં લઈ ગયા હતા કે રેલવે સ્ટેશન હોય તો એક ટાઈમલેસનેસ ફીલ આવી જોઈએ. તો એ કેવી રીતે અમે એને ટ્રાન્સફોર્મ કરી શકીએ છીએ એ જગ્યાને, આઉટલેટને ડિઝાઇન કરવામાં, એ અમે મેઇન ફોકસ રાખેલો. અમે ફરકીના આઉટલેટમાં જોયું છે કે તમે કોઈક માસ્કોટ ડિઝાઇન કરેલો છે. હા, તો એનું રીઝન શું છે? મેસ્કોટ એક સ્ટોરી જ અમે જાતે જ ઊભું કરેલું એક સવાલ હતો, કારણ કે કંપની એમના દરેક માર્કેટિંગમાં ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર, પછી એમના પેકેજિંગ પર, ઇવન ફેસ્ટિવલ જે ફીડ મૂકે એમાં ક્યાંક ને ક્યાંક કોર્નર પર એવું લખતા હતા ધ લસ્સી લિજન્ડ. હા, તો ધ લસ્સી લિજન્ડ એ સવાલ મને પર્સનલી એવો હતો કે ધ લસ્સી લિજન્ડ, હુ ઇઝ ધ લસ્સી લિજન્ડ? એટલે દે વોન્ટ ટુ સે વિચ વે, કે આ વાત કોણ, ધ લસ્સી લિજન્ડ એ વર્ડ છે એ કોના થ્રુ કહેવા માંગે છે? કે ક્લાયન્ટ કહે છે, મેકર્સ કહે છે, વિઝિટર્સ કહે છે, કોણ કહે છે? તો આ સવાલને ઇન અ વે જસ્ટિફાય કરે, ધ લસ્સી લિજન્ડ એક કેરેક્ટર હોવું જોઈએ જે આપણને એ વાતને કે એ વર્ડને જસ્ટિફાય કરે. એટલે લસ્સી લિજન્ડ કોણ છે એ? હા, તો એનો આન્સર, એનો આન્સર એ મેસ્કોટ છે, ધ લસ્સી લિજન્ડ છે. ઓકે, દેટ્સ અ ગ્રેટ થોટ. યસ, ફરકીના જે આઉટલેટ ડિઝાઇન કર્યા એમાં એસ્થેટિક અપીલ અને એની ફંક્શનાલિટી, એ બે વચ્ચેનું બેલેન્સ કેવી રીતે મેનેજ કર્યું? આ સવાલનો જવાબ માટે જે આપણે ઇનિશિયલી એક સવાલ થયો હતો કે રેલવે સ્ટેશનથી ઇન્સ્પિરેશન લીધું, તો હવે એસ્થેટિક અપીલમાં રેલવે સ્ટેશન ડિઝાઇન સેન્સ વાઇઝ બહુ અપીલિંગ થઈ શકે કે નહીં એ ડિઝાઇન ચેલેન્જ હોય છે. પણ અમે એમાંથી એ વેર એન્ડ ટેર ઇઝ વન ઓફ ધ એસ્થેટિક થિંગ વિચ વી હેવ ટેકન. અને આપણે જનરલી રેલવેની વિન્ડોઝ જુઓ તો અરાઉન્ડ કોર્નર્સ હોય છે, એની મોરઓલેસ એની ફ્લોરિંગની જે સરફેસ હોય છે એ થોડી બીઝી હોય અને એની એજીસ થોડી કર્વ્સ હોય છે. તો આ બધા આઈડિયાઝને અમે ડીકોડ કરતાં કરતાં એસ્થેટિકને એમાં અમારી જે આઉટલેટ છે ડિઝાઇન કરી એમાં અમે એને ક્યાંક ને ક્યાંક કન્સેપ્ચ્યુઅલી અને પ્રેક્ટિકલી એને એક્ઝિક્યુટ કરવાનો ટ્રાય કર્યો. હવે એની સાથે સાથે ફંક્શનાલિટીની વાત જે છે, તો ફંક્શનાલિટીમાં એવું છે કે હવે એવા મટીરિયલ ઇન્ટ્રોડ્યુસ કરવા પડે જે એ ફંક્શનાલિટીને જસ્ટિફાય કરે. જેમ કે આજે કોઈ ફર્મેન્ટેડ પ્રોડક્ટ છે, લસ્સી એ આજે ફર્મેન્ટેડ પ્રોડક્ટ છે, તો કોઈ ખાય છે, ક્યાંક સ્ટ્રો છે, ચમચી છે, કોઈ વસ્તુ ટીશ્યુ છે, એ પડવાનું છે અને પડ્યા પછી એ એન્વાયરમેન્ટ સાથે એનું કંઈક ફર્મેન્ટેશન થવાનું છે, એના લીધે ક્યાંક ને ક્યાંક બ્લેક સ્ટેનના ડાઘા દેખાતા હોય છે. તો એવા મટીરિયલ અમારે ઇન્ટ્રોડ્યુસ કરવા પડે જે એ પર્ટિક્યુલર વેર એન્ડ ટેરને જસ્ટિફાય કરે છે. તો ફંક્શનાલિટી એ રીતે આવી ગઈ, એ કોર્નર્સ ફ્રી કન્સેપ્ટ પર ફર્નિચર્સ અને ઓવરઓલ એસ્થેટિક હશે અને સાથે સાથે એસ્થેટિક અપીલની સાથે ફંક્શનાલિટી કે ઇઝીલી ક્લીન થઈ જાય એવી વાઇપેબલ સર્ફેસીસ હશે અને એ ડર્ટ ના લાગે, એટલે આજે આપણે કહીએ કે મેલખાઉ કે જે ગંદો ના લાગે એવો કલર, એવા ટાઈપના મટીરિયલ્સ અમે જે યુઝ કર્યા છે એમાં એવા ટાઈપના કલર્સને અમે મેઇન ફંક્શનાલિટીની સાથે ઇન્કોર્પોરેટ કર્યા હતા. ઓકે રવિ, ખરેખર કહું છું કે આ રેલવે સ્ટેશન પરથી જે ઇન્સ્પિરેશન લીધું છે અને જે ડિઝાઇન બનાવી છે એ ખરેખર ફોર મી એન્ડ આઈ એમ શ્યોર ફોર વ્યુઅર્સ એ બહુ જ ઇન્સ્પાયરિંગ સ્ટોરી છે. પણ હજી ઘણી વાતો કરવાની બાકી છે, એ આપણે નેક્સ્ટ એપિસોડમાં કરીએ. ચોક્કસ. આઈ હોપ તમને ફરકી લસ્સીની બિહાઇન્ડ ધ સીનની જર્નીને એન્જોય કરી હશે. જો આ એપિસોડ રિલેટેડ કોઈ પણ સવાલ હોય તો મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આ એપિસોડ ગમ્યો હોય તો પ્લીઝ લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ અવર ચેનલ. અન્ટિલ ધ નેક્સ્ટ એપિસોડ, સ્ટે હેપી, સ્ટે હેલ્ધી. આવજો.